મારા માટે લાવ્યો છું 25 ફીટ બાય 50 ફીટનો 2 BHK હોમ પ્લાન અને આ હાઉસ પ્લાન છે સાઉથ ફેસિંગ અને કોર્નર હાઉસ પ્લાન છે અને તેનો બિલ્ટઅપ એરિયા છે 750 સ્ક્વેર ફૂટ। તો આગળ તમને બતાવું, આ બાજુ તમને પાર્કિંગ મળી જશે 8 ફીટ 6 ઇંચ બાય 17 ફીટ 1 ઇંચનું અને આ બાજુ ઓપન એરિયા રહી જશે। ઉપરની સાઈડ તમને સિટિંગ મળી જશે, તેની સાઈડ છે 14 ફીટ 6 ઇંચ બાય 15 ફીટ 1 ઇંચ। આ બાજુ તમને કિચન મળી જશે, તેની સાઈડ છે 8 ફીટ 3 ઇંચ બાય 9 ફીટ 6 ઇંચ। ઉપરની સાઈડ તમને જનરલ ટોયલેટ મળી જશે, તેની સાઈડ છે 8 ફીટ 3 ઇંચ બાય 4 ફીટ અને બાજુમાં તમને પેસેજ મળી જશે, તેની સાઈડ છે 7 ફીટ બાય 9 ફીટ અને બાજુમાં સ્ટેરકેસ મળી જશે। ઉપરની સાઈડ તમને 2 બેડરૂમ મળી જશે અને અટેચ ટોયલેટ મળી જશે। બેડરૂમની સાઈડ છે 12 ફીટ બાય 12 ફીટ અને ટોયલેટની સાઈડ છે 7 ફીટ બાય 4 ફીટ 6 ઇંચ। આ બેડરૂમની સાઈડ છે 10 ફીટ 9 ઇંચ બાય 12 ફીટ અને ઉપરની સાઈડ તમને ઓપન ટુ સ્કાય મળી જશે, તો તેની સાઈડ છે 15 ફીટ 9 ઇંચ બાય 4 ફીટ 6 ઇંચ। જો તમારે આવો પણ હોમ પ્લાન બનાવવો હોય તો ડિસ્ક્રિપ્શનમાં મારા નંબર આપેલા છે, તો તમે કોલ અથવા તો વોટ્સઅપ કરો। જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો।